થેરેપી ઇટસેલ્ફ એટલે મારા બહુ ક્લોઝ છે મારા હાર્ટથી. મને બહુ પેશન છે થેરેપીમાં. તો હું બધા વાલીઓ, બધા પરિવારજનો, જેટલા પણ લોકો આજે આ વેબિનાર સાંભળી રહ્યા છે, એક વસ્તુ નક્કી છે કે હું તમને લોકોને બોર નહીં કરું. ઓકે. થેરેપી ઘણી વખત શું થાય કે આપણે સાંભળીએ થેરેપી માટે જવું અને બધી જગ્યાએ આપણે થેરેપી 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 સાંભળતા રહીએ. પણ ઘણી વાર આપણે શું થાય કે આપણે બધા થેરેપિસ્ટ બધું કહે છે, આપણે બધું ખબર છે, બટ ઘરે કેવી રીતે કરવાનું એ હજી આપણે ખબર નથી પડતી. બાળક બચતું જ નથી, કોઈ મોટું જણ હોય તો એ સાંભળતું જ નથી, કે આપણે કોઓપરેટ જ નથી કરતા. તો આ ઘણા રીઝન્સ મારી પાસે આવે જ્યારે પરિવાર મારા પાસે આવે કે મેડમ શું કરીએ હવે અમે લોકો, કે આપણા લોકો તો સાંભળતા જ નથી, કે બચ્ચું તો બેસતું જ નથી. તો આજે હું તમને ઘણી ખરી એક્ટિવિટીઝ શેર કરવાની છું જે તમારા બાળકો માટે તમે ઉપયોગી કરી શકશો. તો થેરેપી એટલે શું? આપણે વાત કરવાને કે સાંભળવાને આપણે આપણા બાળકોને સંધિ આપી રહ્યા છે. હિયરિંગ, અચ્છા, આપણું બાળક આજે ડાયગ્નોસ થયું હતું હિયરિંગ લોસ સાથે. તમે આજે એમને કરેક્ટ કરીને આપ્યું. હું તમને બધાને આ વસ્તુ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે રાઈટ ટાઈમ પર તમારા બાળકોનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન કરાવીને એમને સાંભળતા કર્યા. તો સાંભળતા કરવા માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કે હિયરિંગ એડ આ તમને બેસ્ટ છે. તો હિયરિંગ જે છે એ તમે આપી દીધું, પણ લિસનિંગ જે આપણા મગજથી થાય એ આપણે કરવા માટે થેરેપી સૌથી આગળ આપણે સક્ષમ કરશે. તો હિયરિંગ જે છે એ આપણા કોક્લિયર ઇમ્પ્લાન્ટથી થશે, જેનાથી બાળક સાંભળી શકશે. બટ જે સમજવાની પ્રતિક્રિયા છે આપણા મેંદુની, એ આપણા થેરેપી પર નિર્ભર છે. તો કેવી રીતે થશે એ આપણે જોઈએ. કે સાંભળવા માટે સૌથી પહેલા શું જરૂરી છે? આપણા કાન. આજે જો આપણા કાન ના હોત તો કે આપણે સાંભળી શકત નહીં. તેવી જ રીતે તમારા બાળકો માટે કે પરિવારજનો માટે જેનું પણ કોક્લિયર ઇમ્પ્લાન્ટ થયું છે, એ લોકોને કન્ટિન્યુઅસ સાંભળવાની જરૂરત છે. આ આગળ થેરેપીમાં હું ઘણી વખત ડિવાઇસ ન કહેતા, હું આ ડિવાઇસને કાન કહીશ. કે તમે તમારા બચ્ચાને કે તમારા બાળકોને અથવા તમારા પરિવારજનોને કાન, આ સૌથી પહેલા જેમ બાળક ઉઠે સવારમાં એમ એને આપણે ડિવાઇસ અથવા એના કાન આપણે પહેલા લગાડી દેવાના છે. એ સૌથી મહત્વનું છે. જેમ આપણે સાંભળીને ઉઠે એમ આપણા બાળકોને પણ સાંભળીને ઉઠવાની જરૂરત છે. ત્યારથી જે સાંભળવાનું ચાલુ કરશે, આખા દિવસમાં એ અનેક પ્રકારના અવાજો સાંભળશે. એટલે કાન આ આપણા બાળકને સૌથી પહેલા લગાડવાના છે ઉઠતાથી. એવું નહીં કે નાયા ધોયા પછી આપણે એને કાન લગાડવા, નહીં. ઉઠતાને સૌથી પહેલા એને કાન લગાડવાના, જેથી આખો દિવસ એ ડિવાઇસ સાથે કાઢશે. પછી આપણે શું કરવાનું છે? આપણે એના સાથે અલગ અલગ એક્ટિવિટીઝ કરવાની છે. તો એ શું કરવાનું છે? એના માટે આપણે બાળકોના સાથે સૌથી વધારે આપણે વાત કરવાની છે. સૌથી પહેલી એક્ટિવિટી અને સૌથી ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી. ઘણી વખત વાલીઓ ભૂલી જાય છે કે બોલવાનું આ સૌથી ઇમ્પોર્ટન્ટ કામ છે જ્યારે આપણા બચ્ચાનું ઇમ્પ્લાન્ટ થાય. તો જેટલું થાય એટલા બાળકોના કાન પર શબ્દ પાડવાના છે આપણે. આજે આપણે ગુજરાતી ભાષા બોલે છે, કાલે જઈને જો તમારું બાળક જે છે એ કોઈ બીજી ભાષા શીખવા માંગે છે તો એ ભાષાના આપણે શબ્દ બોલવાના છે. જેટલા શબ્દ બાળક જે છે આપણું એ સાંભળશે, એટલી જ એની ભાષાની રચના થશે, એટલી જ એની વાણીની રચના થશે, એટલું જ એનું સ્પીચ અને લેંગ્વેજ ડેવલપ થતું જશે. એટલે પહેલી એક્ટિવિટી જે આપણે શું કરવાની છે? બાળક સાથે બોલવાનું છે. જેટલું થાય એટલું બોલો. મમ્મી રસોડામાં છે તો પપ્પા બોલશે, પપ્પા કામમાં છે તો દાદી બોલશે, દાદી બીજા કામમાં છે તો દાદાજી બોલશે. જેટલા લોકો છે તમારા પરિવારમાં, એટલા લોકોએ બાળક સાથે એટલું જ ટાઈમ આપવું બહુ જરૂરી છે. ખાલી મમ્મી આપશે, ખાલી પપ્પા આપશે એનાથી નહીં થાય. કાકા કાકી, મોટા મમ્મી, મોટા પપ્પા જેટલા પણ હશે એ લોકોના બધા સાથે બાળકનો ટાઈમ રહેવો બહુ જરૂરી છે. હવે આપણે જોઈએ કે થેરેપીથી આપણે શું ફાયદો થશે. બોલવાના કામ માટે આપણે થેરેપીની જરૂરત તો નથી, પણ થેરેપીથી આપણે શું થશે? થેરેપીથી આપણે એક દિશા મળશે કે બાળકથી કયા રીતેથી આપણે વાત કરવાની છે. ઘણા વાલીઓ શું કરે, મારી પાસે આવે અને મને કે
મેડમ આપણે અઠવાડિયામાં 2 દિવસ કરીએ, આપણે 3 દિવસ કરીએ તો એનાથી આપણું બાળક બોલતું થઈ જશે, સાંભળતું થઈ જશે. તમને લાગે છે આવું થશે? નહીં થાય, આવું બિલકુલ ના થાય. કારણ કે બાળક જ્યારે થેરેપી માટે આવે ત્યારે એ થેરેપિસ્ટ સાથે 1 અથવા 1.5 કલાક મેક્સિમમ હોય, પણ 24 કલાક એ તમારી સાથે હોય. તો 24 કલાકમાં વધારે શીખશે કે 1 કલાકમાં વધારે શીખશે? તો આપણે આપણા બાળક સાથે જ્યારે થેરેપીમાં જાઓ ત્યારે આપણે એ થેરેપિસ્ટ પાસેથી આપણે શીખવાનું છે. થેરેપી તમારા લોકો માટે છે કે તમે ઘરે જઈને બાળક સાથે કેવી રીતે વાત કરવાની, કેવી રીતે રમવાનું, કેવી રીતે એના શબ્દકોશ વધારવાના. થેરેપી એટલે ટ્યુશન્સ નથી કે તમે અઠવાડિયામાં 3 વખત ગયા અને બાળકનું બધું સોલ્વ થઈ ગયું. કારણ કે થેરેપી જે છે એ એક્સપર્ટ છે હિયરિંગ લોસમાં, બટ તમે તમારા બાળકના એક્સપર્ટ છો. તમને બધાને ખબર છે કે તમારા બાળકના બિહેવિયર શું છે, એ ક્યારે કંટાળી જશે, એ ક્યારે તમારો સાથ આપશે. તો આ બધી વસ્તુઓમાં તમને થેરેપિસ્ટને હેલ્પ કરવાનું છે અને થેરેપિસ્ટ તમને હેલ્પ કરશે કે બાળકનું શબ્દકોશ કેવી રીતે વધારવાના. એટલે આ આખા ટીમમાં આપણે બેઓને કોઓર્ડિનેટેડ રહેવાનું છે. હું તમને લીડ કરીશ કે તમે મને લીડ કરશો એવું નથી. આપણે બંનેને ટીમ વર્ક કરવાનું છે આપણા બાળક માટે. હવે હું તમને શેર કરીશ આગળની એક્ટિવિટીઝ જે આપણા બાળક માટે સૌથી જરૂરી છે. તો હવે આપણે જોઈએ કે કયા કયા એક્ટિવિટીઝ છે કયા કયા એજ ગ્રુપ માટે. અહીંયા તમે જેમ જોવો છો, અહીંયા છે પહેલું ગ્રુપ ટોડલર્સ, જેનું એજ ગ્રુપ છે જન્મ થતા બાળકથી લઈને 1.5-3 વર્ષ સુધીના બચ્ચાઓની. અને એના અંદર આપણે જોઈએ કયા એક્ટિવિટીઝ કરી શકો. તો પહેલું, જ્યારે બાળક સાંભળતું ચાલુ થાય, ઓકે, જ્યારે તમારું બાળક જન્મ લે તમે ત્યારે એક્સપેક્ટ કરો કે બાળક સાંભળીને તરત બોલવાનું ચાલુ કરશે? નહીં કરે, બરાબર. આપણે બાળક સાથે ત્યારે આપણે આખું વર્ષ બાળક સાથે આપણે રમીએ, આપણે એની સાથે વાતો કરતા રહીએ, એના જેમ વાતો કરતા રહીએ, જેનાથી બાળક એક આખું વર્ષ સાંભળે અને પહેલા વર્ષગાંઠ પર એ પહેલો શબ્દ બોલવાનું ટ્રાય કરે. બરાબર. ટોડલર્સ માટે પણ તમે જ્યારથી એમને કાન આપ્યા છે, ઓકે, જ્યારથી તમારો એને કોક્લિયર ઇમ્પ્લાન્ટ થયું છે ત્યારથી એનો સાંભળવાથી જન્મ થયો છે એટલે ત્યારથી તમે જે શબ્દ એના કાન ઉપર પાડશો એટલા શબ્દ એના મગજમાં બેસશે અને એવી જ રીતે એની ભાષાનો વિકાસ થશે. તો પહેલી એક્ટિવિટી કઈ છે આ ગ્રુપ માટે? આપણે જોઈએ મેકિંગ ડ્રેસિંગ અપ ફન. એટલે શું? આજે મારા પાસે એક બાળક છે જેને આપણે તૈયાર કરવાના છે. આપણે પણ સવારે તૈયાર થવાને આપણે કેટલી રુચિ આવે કે આજે આપણે શું કપડાં પહેરીએ, આજે આપણે કયા ગહેણા પહેરીએ, બરાબર. એવી જ રીતે જ્યારે બાળકો તૈયાર થાય ત્યારે તમે એમની સાથે જેવી રીતે વાત કરશો એમને આપણે રુચિ આપવાના એમાં આપણે મદદ કરી રહ્યા છે. તો પહેલી એક્ટિવિટી કઈ છે? ડ્રેસિંગ અપ એક્ટિવિટી, જેના અંદર જેમ બાળક આપણું સવારે ઊંઘીને ઉઠે તેમ આપણે સૌથી પહેલા આપણે એના કાન લગાડવાના છે, એમને ડિવાઇસ લગાડવાનું છે, જેનાથી બાળકનું ત્યારથી સાંભળવાનું ચાલુ થશે. જેમ સાંભળવાનું ચાલુ થશે તેમ તમે શું કહેશો? અરે જો બાબુ, સવાર થઈ ગઈ છે, કોણ આવ્યું છે બહાર? હજુ સૂર્ય દાદા આવ્યા છે. ચલો ચલો હવે આપણે તૈયાર થઈએ. આજે આપણે શું પહેરવાના છે? આજે આપણે લાલ લાલ ટી શર્ટ પહેરવાના છે. જો મમ્માએ પણ લાલ લાલ સાડી પહેરી છે. આજે આપણે મેચિંગ મેચિંગ છે. ચલો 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 આપણે તૈયાર થઈએ. હવે આપણે પાણી ગરમ કરવાનું છે. જ્યારે તમે આવી રીતે વાત કરતા રહો એનો અર્થ એવું નથી કે તમે બાથરૂમમાં જતા ને એનું કાન કાઢી નાખ્યો, એનો ડિવાઇસ કાઢી નાખ્યો, નહીં. એને પાણી ગરમ ગરમ એને ફીલ કરવાનો. ચલો ચલો હજુ ગરમ ગરમ પાણી છે, બાપરે ગરમ ગરમ પાણી છે. હવે આપણે નાહવાનું છે. હું જે વાલીઓ N6 કાંસો અથવા N7 વાપરી રહ્યા છે એ વાલીઓને હું રિક્વેસ્ટ કરીશ કે તમે નહાતા ટાઈમ પર પણ એમને એક્વા કિટ નક્કી પહેરાવજો, જેનાથી એ નહાતે સમયે પણ એ અવાજો કન્ટિન્યુઅસ સાંભળશે. તમે જે વાત કરશો તે એ શબ્દ સાંભળતા રહેશે. એના પછી આપણે બીજી એક્ટિવિટી આપણે કઈ કરવાની છે?
એમને આપણે કરાવવાની છે સાંભળવાની એક્ટિવિટી. આપણે અત્યારે એમને કાન આપ્યા છે, એમને તરત ખબર પડી જશે અવાજ શેનો આવી રહ્યો છે? નહીં. એમને ખબર પડી જશે અવાજ કયા દિશામાંથી આવી રહ્યો છે? નહીં. આપણે એમને શીખવાડવાનું છે કે અવાજના ઉપર આપણે ધ્યાન કેવી રીતે આપવાનું, ક્યાંથી આપણે અવાજ આવે છે એ ઓળખવાનું કેવી રીતે. તો એના માટે આપણે કયા એક્ટિવિટીઝ કરશું? એના માટે છે આ છે ઝુંઝુનું. બરાબર. જેમ હું અઝ્યુમ કરું છું કે તમે તમારા બાળક સાથે આમને સામને નથી બેસવાના. તમે તમારા બાળક સાથે અહીંયા તમે બેસો, તમારું બાળક તમારા બાજુમાં બેસશે અહીંયા આગળ, અને તમે એને પાછળથી આવી રીતે અવાજ આપશો. બાળક તરત ફરીને જોશે. તમે કહેશો શેનો અવાજ આવ્યો? આનો અવાજ આવ્યો. હા, સારો સારો અવાજ છે, મોટો મોટો અવાજ છે. ઓ, મોટો મોટો અવાજ છે, સાંભળો સાંભળો. આ એક્ટિવિટી તમારા બાળકને હેલ્પ કરશે કે અવાજ કયા દિશામાંથી આવી રહી છે અને શેની આવી રહી છે. આ તો મેં એક બતાડ્યું. બીજું તમે લઈ શકો છો બેલ. ઘંટડી આપણા ઘરમાં નક્કી જ હોય છે. તો તમે સવારથી લઈને ક્યારે પણ આ એક એક્ટિવિટી કરી શકો કે જેના અંદર તમે અવાજ આપો છો આ દિશામાંથી અને આ દિશામાંથી પણ, જેથી બાળકને આપણી દિશા ઓળખવામાં મદદ કરી રહ્યા છે. આ બંને અવાજો છે પતલી અવાજ. બરાબર. એમાં જ એક જાડી અવાજ કઈ છે? તાળી. આ છે જાડી અવાજ. આપણે તાળીઓનો ગેમ કરી શકીએ છીએ કે ચલો તાળી વગાડીએ. પછી તમે કહેશો પપ્પા તાળી વગાડો, પછી દાદી કહેશે તાળી વગાડો, પછી તમે બાળકને કહેશો તાળી વગાડો, જેનાથી બાળક પોતે પોતાનું પણ અવાજ વગાડવાનું ચાલુ કરે. તો આ એક્ટિવિટી તમે તમારા બાળક સાથે નક્કી જ કરજો. બીજી એક્ટિવિટી જે સૌથી ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી છે અને જે તમારા બાળકને સાંભળવામાં અને શબ્દ વધારવામાં સૌથી વધારે હેલ્પ કરશે એ છે બુક એક્ટિવિટી. આ એક્ટિવિટી આ ઉંમરના જે બચ્ચાઓ છે એ ક્યારેક રુચિ લેશે અથવા તો નહીં પણ લે, પણ એનો અર્થ આવો નથી કે આપણે એમના રુચિના પ્રમાણે આપણે કરીએ. આપણે એમની રુચિ હજી વધારવાની છે. એટલે આપણે આ એક્ટિવિટી જેટલા જલ્દી થાય એટલા જલ્દી ઇન્ટ્રોડ્યુસ કરવાની છે, એમને બતાડવાની છે. તો હવે રાત થઈ ગઈ છે, હવે બાળક ઊંઘવામાં છે, ત્યારે બાળક સૌથી શાંત રહેશે. કઈ ફરવાનું નથી, કઈ મસ્તી નથી કરવાનું. ત્યારે જયારે બાળક એક જગ્યા પર બેસ્યું રહેશે ત્યારે તમે કહેશો હજુ મમ્મા આજે શું લઈ આવી છે બાળક માટે? હજુ બાબુ આનો તો જો ડોગી છે, બુક બુક બુક. ડોગી કેવું કરે? બુક બુક બુક. આમ જ્યારે તમે કરો ત્યારે એક તો તમે બાળકને બુક પણ બતાડો છો અને અવાજ પણ સંભળાવો છો. તમને મારા હોઠ નથી દેખાતા પણ મારો અવાજ સંભળાઈ રહ્યો છે. એવી જ રીતે બાળકને પણ તમે નથી દેખાતા પણ બુક દેખાય છે અને અવાજ સંભળાય છે, જેનાથી એ શીખી જશે કે આ છે પ્રાણી ડોગી, અને આ ડોગી કેમ બોલે? બુક બુક બુક. હવે બુક વાંચવાનું એટલે આવું નથી કે આપણે બુક ખોલ્યા અને લાઈન પર લાઈન આપણે વાંચતા ગયા. નહીં. આપણે કેવી રીતે વાંચવાનું? અરે આમાં જો કોણ કોણ છે? આમાં બધા જાનવર છે, આમાં બધા પ્રાણી છે. ઓ આજો આજો કોણ કોણ છે? આપણે સાંભળીએ પહેલા કોણ છે. એના અંદર આવશે હમ્મા. હમ્મા ક્યાં છે? ગાય ક્યાં છે? ગાય છે. આ ગાય છે? નહીં. આ ગાય છે? ઓ આ ગાય છે. એ કેવી રીતે વાત કરે? ઓકે. આનાથી શું કરો છો તમે? નક્કી બાળકના અવાજ પર ધ્યાન વધાવો છો, બટ એના શબ્દ પણ વધાવી રહ્યા છો. એને આપણે કહી રહ્યા છીએ આ છે ડોગી, આ છે ગાય. ગાય કે છે અને આ છે ડોગી જે કે છે બુક બુક બુક. રાઈટ. તો આ એક્ટિવિટી તમને ન ભૂલતા, આ એક્ટિવિટીને તમને સ્કીપ નથી કરવાની, કારણ કે આ એક્ટિવિટીથી તમારા બાળકને આગળ વાંચવાની સ્કિલ આવશે, વાંચવામાં એને રુચિ રહેશે, લખવામાં રુચિ રહેશે. એટલે આ એક્ટિવિટી સૌથી ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી છે તમારા ટોડલર્સ માટે અને તમારા
બચ્ચાઓ માટે જે સ્કૂલમાં જવાની તૈયારી કરી રહ્યા છે. એટલે આ એક્ટિવિટી તો આપણે કરવાની જ કરવાની છે. હવે આપણે જોઈએ બીજા ઉંમરના બચ્ચાઓ માટે કઈ એક્ટિવિટી છે. આ ઉંમર છે સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન. ઓકે, નામથી જ આપણે ખબર પડી રહ્યું છે કે આ બાળકો સ્કૂલમાં જવાની તૈયારી યા તો કરી રહ્યા છે અથવા તો એમને ચાલુ કરી દીધું છે. તો આ બચ્ચાઓને આપણે કેવી રીતે હેન્ડલ કરવાના? આપણે એવી રીતે કહેવાનું, જોજો હવે શું આવે છે? નહીં. હવે એને આપણે કેવી રીતે એમને થોડા મોટા બચ્ચાઓ જેવું આપણે ટ્રીટ કરવાનું છે. એમની આપણે સૌથી પહેલા આપણે હોમવર્ક કરવાનું છે કે એમની રુચિ શેનામાં છે, એને કયા કાર્ય કરવાના ગમે, કયા ગેમ્સ રમવાના ગમે, એ આપણે જોવાનું છે. છોકરીઓ હશે તો એને ડોલ રમવાની ગમે, એને ઢીંગલીઓ ગમે. છોકરાઓ હશે તો એમને ગાડી રમવાનું ગમે. તો એ લોકોના રુચિ પ્રમાણે આપણે એક્ટિવિટીઝ સેટ કરવાની છે. આ બચ્ચાઓ થોડા આપણાથી ઇન્ડિપેન્ડન્ટ પણ થઈ રહ્યા છે. એ લોકોને પોતાના શર્ટના બટન પોતે લગાડવાના ગમે, એમને પોતે થઈને ખાવાનું ગમે. તો આપણે એમને એ અવસર આપતા રહેવાનું છે, જેનાથી એ લોકો પોતાનું ઇન્ડિપેન્ડન્ટ પોતાના હિસાબથી એ લોકો થોડું કરતા રહીએ. તો પહેલી એક્ટિવિટી કઈ છે એના અંદર આપણે જોઈએ. બાળકને શીખાડો ટેબલ કેવી રીતે તૈયાર કરવાનું. આ છે આપણી રોજની એક્ટિવિટી. કરો છો ને કે નથી કરતા? કરો ને. તો જ્યારે આપણે જમવાની તૈયારી કરીએ ત્યારે આપણે શું કહેવાનું? આપણે આપણા બાળકને લઈ લેવાનું સાથે અને એને આપણા એક્ટિવિટીઝમાં સામેલ કરવાનું. ચલો હવે આપણે જમવાની તૈયારી કરવાની છે. હવે તો મમ્માને ભૂખ લાગી છે. તને ભૂખ લાગી છે? આવી રીતે જ્યારે તમે વાત કરો, તમે બાળકને પૂછો છો કે તને શું ફીલ થાય છે? તને ભૂખ લાગી છે? તું થાકી ગયો છે? કારણ કે ફિલિંગ તમે ચિત્રમાં ન બતાડી શકો, તમે એને ફીલ જ કરાવી શકો. તો આ ટાઈમ પર તમે ફિલિંગ્સ પણ ઇન્ટ્રોડ્યુસ કરી દો છો કે ચલો હવે ભૂખ લાગી છે, જમવાની તૈયારી કરીએ. આપણે શું લેવાનું? આપણે પ્લેટ લેવાની. ચલો આપણે ગ્લાસ લઈએ. ચલો આપણે પાણી ભરીએ. ચલો આપણે ચમચા લઈએ, નાના ચમચા લઈએ, મોટા ચમચા લઈએ. આનાથી શું થાય? આપણે ભાષા આપણી સિમ્પલ પણ રાખી રહ્યા છે અને એમના ઉંમરના હિસાબથી આપણે શબ્દ વધારી રહ્યા છે. ઓકે, તો આપણે આ રીતે આપણા બાળક સાથે વાત કરવાની. એને કહેવાનું, ચલો દાદીને બોલાવી આવો, ચલો પપ્પાને બોલાવીને આવો, ચલો પપ્પાને પાણી આપીને આવો, દાદીને પાણી આપી આવો, ચલો દાદાજીને આપણે રોટલી આપીએ, શાક આપીએ. આનાથી આપણે એમના શબ્દકોશ વધાવી રહ્યા છે, જેના અંદર બાળકને પણ રુચિ રહેશે અને એમની ભાષાનો વિકાસ કરવાને પણ આપણે એમને હું હમણાં તમને જેટલી પણ એક્ટિવિટીઝ કહું છું એના અંદર તમને એક વસ્તુ હંમેશા ધ્યાન રાખવાની છે. તમે જેમ વાત કરો તેમ તમને તમારા બાળકને રિસ્પોન્સ આપતા, પ્રતિસાદ આપતા એમને આપણે વેટ પણ કરવાનું છે. એમ નહીં કે આજે મેં વાત કરી અને આજે જ મને બાળક પાછું રિસ્પોન્સ આપશે. નહીં, આ છે મહિનાઓની પ્રોસિજર. આ છે કદાચ કોઈ બાળકને તો વર્ષ લાગી જશે. પણ એનો અર્થ આવો નથી કે આપણે ગીવ અપ કરી દેવાનું કે નિરાશ થઈ જવાનું કે અરે મારું બાળક તો હજી સાંભળતું જ નથી, બોલતું જ નથી. નહીં, આપણે કન્ટિન્યુઅસ કરવાના છે. કોક્લિયર જે પણ આપણે અત્યારે વિડીયોઝ બતાડ્યા છે એ તો કેટલા સરસ છે. એમાં બાળકો વાત કરે, એમાં બાળકો બોલે છે, સાંભળે છે. એ એક દિવસ કે એક મહિનો કે એક વર્ષની એ મહેનત નથી. એ ઘણી મહેનત છે એ પાલકોની, એ વાલીઓની, જે તમને તમારા બચ્ચાઓ માટે પણ લેવાની બહુ જરૂરત છે. હવે આપણે જોઈએ ત્રીજા ઉંમરના બચ્ચાઓ, જે છે ટીનેજર્સ. ટીનેજર્સ એટલે પેલા જ પસીના છૂટી જાય ના, પણ એવું નથી. ટીનેજર્સને પણ આપણે હજી સારી રીતે આપણે એમને સંભાળવાના છે. એ લોકોના અંદર ઓલરેડી બહુ બધા કેમિકલ લોચા ચાલુ છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ બહુ ચાલે એ લોકોના અંદર. તો જો એ ગુસ્સો કરે ને આપણે પણ ગુસ્સો કરીએ તો એ લોકો નહીં આપણે કોઓપરેટ કરે. આપણે એ લોકોના રુચિના પ્રમાણે હવે આપણે એ લોકોને લીડર થવા દેવાના છે. અત્યાર સુધી આપણે એ લોકોની લીડ કરતા હતા. હવે એ લોકોને થોડી આપણે સંધિ આપવાની છે કે એ લોકો પણ આપણે થોડું લીડ કરીએ.
ઘણીક વાર શું થાય, વાલીઓ મારી પાસે આવે અને એ કે મેડમ મેં તો મારું કામ કરી દીધું, મેં તો એને કાન આપી દીધા, સાંભળવાનું ચાલુ કરાવી દીધું, હવે બધું તમારા હાથમાં અને એના હાથમાં. નહીં, આવું થાય નહીં થાય. આજે પણ આપણે જે ટીનેજર્સ હોય એ લોકોને આપણે સૌથી વધારે સપોર્ટ શું માનવા જોઈએ? કોન્ફિડન્સ વધારવાના માનવા જોઈએ. એ લોકોનું આપણે મોટિવેટ કરવાના છે કે એમને આપણે કહેવાનું છે કે તું સારું કરી શકે છે, ચલ આપણે મદદ કરીએ, ચલ આપણે સાથે કરીએ. એ લોકોને જો તમે કમાન્ડ આપશો કે આ કર, આ કર, આ કર, એ કરશે નહીં કરે. આપણે એ લોકોના સાથે સાથે કરવાનું છે. તો એ લોકોની એક્ટિવિટીઝ આપણે એ લોકોના રુચિ પ્રમાણે કરવાની છે. કોઈ છોકરીઓ હોય તો એ લોકોને રસોડામાં ધીરે ધીરે રુચિ આવવાની ચાલુ થાય. કોઈ છોકરાઓ હોય તો એ લોકોને ગાડી, બાઇક્સ આના અથવા તો ફોનમાં રુચિ આવે એ લોકોને. તો આપણે એ લોકોના પ્રમાણે આપણે એ લોકોની એક્ટિવિટીઝ કરવાની છે. આપણે શીખવાડવાનું નથી, આપણે એ લોકોને શીખવામાં સક્ષમ કરવાનું છે. તો ટીનેજર્સ માટે સૌથી પહેલી એક્ટિવિટી હું શું કહું, તો એને આપણે નયા નયા રેસિપીઝ, એને શું ભાવે એના પ્રમાણે આપણે એ લોકોના હિસાબથી આપણે રેસિપીઝ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સેન્ડવિચીસ, જંક ફૂડ એ લોકોને સૌથી મનગમતું હોય તો આપણે એ લોકોને એના અંદર આપણે હેલ્પ કરી શકીએ કે આજે ચલો આપણે સેન્ડવિચ બનાવીએ. સેન્ડવિચમાં આપણે કયા કયા સામગ્રી લાગશે? આપણે બ્રેડ લાગશે. એ લોકોને આપણે પૂછવાનું કે આપણે કયા કયા સામગ્રી લાગશે. એ લોકોને વિચાર કરવા દો. જેટલી એ લોકો વિચાર કરશે એટલું જ એ લોકોના ડિવાઇસ સાથે સારું કરશે. તો એમને પૂછવાનું આપણે હજી શું લાગશે? આપણે શાક લાગશે, તો કયા શાક લાગશે? આ બાળકો સાથે આપણે નાના બાળકો જેવું નહીં બોલી શકતા, બરાબર? નાના બાળકો સાથે આપણે થોડું ઇતરાઈને બોલે, થોડું ડ્રામામાં બોલે, પણ આ લોકોના સાથે આપણે એ લોકો જેવી રીતે રહે એ લોકોના જેમ જ બોલવું પડે. ઘણી વાર તો મને એ લોકોના ફ્રેન્ડ્સને પણ થેરેપીમાં સામેલ કરવું પડે. જે એ લોકોના બેસ્ટ ફ્રેન્ડ હોય એ લોકોને મને કેવું પડે કે તમે ઘરે હજી એ લોકોના સાથે કઈ એક્ટિવિટી કરો, કોલેજ અથવા સ્કૂલમાં તમે કેવી રીતે તમારા દોસ્તને હેલ્પ કરી શકો. તો આવી જ રીતે તમને પણ તમારા બાળકોના જે પણ ફ્રેન્ડ્સ છે એ લોકોને તમને તમારા થેરેપીમાં સામેલ કરવું પડતું હશે. એ લોકોને કરશો તો વધારે સારું રહેશે. સેન્ડવિચ એક્ટિવિટી થઈ ગઈ. તમે એમને તૈયાર થવામાં હેલ્પ કરી શકશો કે આજે તને શું પહેરવાનું છે, કે આજે આપણે હજી શું કરીએ, બરાબર? એ લોકોને જ્યારે સ્પેસ જોઈએ ત્યારે એ લોકોને સ્પેસ આપો. એ લોકોને જ્યારે નથી મન થતું, નહીં જબરદસ્તી કરો. જેટલું જબરદસ્તી કરશો એટલું જ એમને આ વસ્તુથી એ દૂર ભાગશે. એટલે એમને એમનો સમય પણ આપો અને એમને આપણે હેલ્પ પણ કરવાનું છે. બીજી એક્ટિવિટી જે તમે આ બાળકો સાથે, જો કોઈ છોકરો હશે તો તમે એના સાથે ટેકનોલોજી આ તમે ડિસ્કસ કરી શકો. રાજેશ સરે તો આપણે બહુ સારી રીતે સમજાવ્યું કે કયા ટેકનોલોજી છે અને કેટલી કુલ ટેકનોલોજી છે આ, બરાબર? આવી જ રીતે તમે છોકરા સાથે એવી જ કુલ ટેકનોલોજીસ તમે એમની સાથે ડિસ્કસ કરી શકો, એમની સાથે વાત કરો. શું શું નવું આવે છે એ બારામાં વાતચીત કરતા રહો, જે એમને ગમતું રહેશે. હવે આપણે જોઈએ ચોથા ઉંમરના લોકો જે લોકોને ઇમ્પ્લાન્ટ કરવું પડ્યું, એ છે પોસ્ટલિંગ્વલ અડલ્ટ્સ. પોસ્ટલિંગ્વલ અડલ્ટ્સ એટલે તમારી જેમ મારી જેમ. આજે હું સાંભળું છું, આવતીકાલે હું નહીં સાંભળું તો મને ઇમ્પ્લાન્ટ કરવું પડશે, મને બીજા કાન લગાડવા પડશે, બરાબર? તો આ છે સૌથી ડિફિકલ્ટ. ઓકે, એમને તો બધું આવડે, એમને બધું સંભળાય, બધું આવડે, બધું થાય, પણ તો પણ થેરેપી આપણે કરવાની જરૂરી છે. યસ, સૌથી જરૂરી છે એમના માટે પણ. કેમ? કારણ કે ડિવાઇસ, આ જે ટેકનોલોજી છે આનાથી સાંભળવું બહુ અલગ છે, જેમ આપણે અત્યારે નેચરલ સાંભળી રહ્યા છે. એટલે એમને આ અવાજ માટે એમને આપણે થેરેપી એના માટે આપવાની છે કે એ લોકો જલ્દથી જલ્દ આ અવાજને અને આ ટેકનોલોજીને એડજસ્ટ થાય. ઘણી વાર મોટાઓને પણ પ્રોબ્લેમ આવે જ્યારે બહુ વધારે નોઈઝ હોય એના અંદર સાંભળવામાં, કે અવાજ કયા દિશામાંથી આવે છે એ સમજવામાં પણ એમને ત્રાસ થાય. તો એમને પણ આપણે પ્રિપેર કરવાનું છે કે જો કોઈક એક્ટિવિટીઝ તો એવી હશે જે બાળકો જેવી હશે,
પણ એ એક્ટિવિટીઝ જરૂરી છે એમની માટે. અને ઘણી ખરી એક્ટિવિટીઝ તો આપણે એમના જેમ જ કરવાના છે. હું સાંભળું છું આવતીકાલે મારો ઇમ્પ્લાન્ટ હશે તો હું તમને આવું નહીં કહું કે મને પાછું નવેસરથી બધું શીખાડો. નહીં, એ જરૂરત નહીં પડે. પણ હા, એને સપોર્ટ કરો, કે એમને તમે મોટિવેટ કરો, કોન્ફિડન્સ વધાવો કે નહીં તમે તો સારું કરો છો, તું તો સારું કરી રહી છે આ ડિવાઇસ સાથે પણ. એટલે થાય એટલું એમનું કોન્ફિડન્સ વધાવો, એમને સપોર્ટ કરો. કે કેવી રીતે? તો તમે એમના સૌથી પહેલી એક્ટિવિટી તમે એમના સાથે શું કરી શકો? નેચરલ રહો. ઓકે, કાંઈ જરૂરત નથી. નેચરલ રહો, એવી રીતે ડિસ્કશન્સ કરો જે એમને પણ લાગે કે હું હજી પણ ઇમ્પોર્ટન્ટ છું. એટલે પહેલી એક્ટિવિટી શું કરશો તમે? તો ડિસ્કસ કરશો કે શું થાય છે આજુબાજુમાં. ઘણા પુરુષો એવા હોય જે લોકોને પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ હોય, કે જે લોકોને એ લોકોના કરિયરમાં ઇન્ટરેસ્ટ હોય, તો તમે એના બારામાં એમને નેચરલી ડિસ્કસ કરો. ઘણા વખતે શું થાય, મોટા ઉંમરના લોકોને પણ સ્પેસ જોઈએ, એ લોકોને ટાઈમ જોઈએ કે ઠીક છે મને હમણાં નથી ફાવતું, મને આગળ જઈને ફાવશે. આનાથી આગળ જતા એમને પોઝિટિવિટી રહેશે, એ હંમેશા આગળ સારો વિચાર કરશે કે નહીં નહીં મને તો સારું જ થયું છે, સારું જ થયું છે. એટલે આ ઉંમરના લોકોને ખાસ કરીને હંમેશા કોઈ દિવસ ટેસ્ટ નહીં કરો, પરીક્ષા નહીં લો. બીજી વસ્તુ, હંમેશા એમના સાથે નેચરલ રહો અને રૂટીન એક્ટિવિટીઝ કરો, જેનાથી એમને હંમેશા ઇમ્પોર્ટન્ટ લાગશે. અને ત્રીજી, જે પણ તમારી થેરેપિસ્ટ તમને એક્ટિવિટીઝ કહેશે એ એક્ટિવિટીઝ તમે ઘરમાં કરતા રહો. ઓકે, તો આ આપણે કરી છે આજે ડિસ્કસ બધી એક્ટિવિટીઝ, જેનાથી આપણે શું શું શીખ્યા. પહેલી વસ્તુ, કાન કોઈ દિવસ એમને એમ કાઢવાના નહીં, અને જેમ થાય એમ લગાડી દેવાના, જેનાથી બાળક સાંભળવાનું ચાલુ કરી દે. બીજું, નાના બાળકો માટે હંમેશા પહેલા શું કરવાનું? દો. ખાલી તમે દેતા રહો, ભાષા દેતા રહો, દેતા રહો. હમણાં એમના પાસેથી આપણે અપેક્ષા નથી રાખવાની કે એ વાત કરી લેશે. હમણાં ખાલી આપણું કામ છે દેવાનું. એમને શબ્દ દેતા રહો, એમના સાથે ગાયનો ગાતા રહો, એમના સાથે તમે બુક્સ છે એ વાંચતા રહો, જેનાથી એમના શબ્દકોશ વધશે અને જેનાથી એમનો આગળ જઈને ભાષાનો વિકાસ થશે. તો દેતા રહો. અને લેવાનું ક્યારે? એ બાળક પોતે થઈને આપણે કહેશે, જ્યારે એ વાત કરવાનું ચાલુ કરશે. ત્રીજું, એ લોકોના ઉંમરના હિસાબથી એક્ટિવિટી કરો જે હંમેશા તમને સાથ આપશે, નહીં તો ભાગી જશે તમારાથી દૂર. ચોથું, હંમેશા થેરેપીને રૂટીન એક્ટિવિટીઝ, જે આપણા રોજના જે એક્ટિવિટીઝ છે એના અંદર તમે ઇન્વોલ્વ કરો. તે જ એક્ટિવિટીઝમાં બાળકને શીખવાની સંધિ આપતા રહો. ઓકે,